हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं लीला चना नु शाक एटले के जिंजरानुं शाक। तो चलो रेसिपी शुरू करिए और जो रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। લીલા ચણાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે 1 કપ ચણા લેશું। આ ચણાને મેં ફોલી લીધા છે, તમે જોઈ શકો છો। હવે આપણે એક પેનમાં આ ચણાને આપણે કૂક કરવાના છે। અહીં 1 કપ ચણા છે તો હું અહીં 2 કપ પાણી ઉમેરીશ। તમે કુકરમાં પણ આ ચણાને બાફી શકો છો, પણ એનો સ્વાદ છે આવી રીતે પેનમાં કૂક કરવા જેવો નહીં આવે। તો હવે ગેસ ચાલુ કરીને ગેસની ફ્લેમ લો કરી દેશું અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ નાખી દેવાની છે અને 1 ટીસ્પૂન જેટલું મીઠું। ખાંડને આવી રીતે બાફવામાં નાખવાથી ચણાનો સ્વાદ છે વધી જશે। હવે ઢાંકણ ઢાંકી અને આ ચણાને 20 થી 30 મિનિટ માટે લો ફ્લેમ પર પકવવાના છે। તો 20 થી 30 મિનિટ થઈ ગઈ છે, ચણા બફાઈને તૈયાર છે। ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ ચણા છે એ બફાતા જે પાણી વધે છે પાણી ફેંકી નથી દેવાનું, એનો ઉપયોગ આપણે શાક વઘારવામાં પાછળથી કરવાના છીએ। હું તમને ચણા બતાવી દઉં તો તમે જુઓ હાથેથી જ આવી રીતે ચણા તૂટી જાય છે। તો પરફેક્ટ આપણા ચણા બફાઈને તૈયાર થઈ ગયા છે। હવે આપણે આ ચણાનો વઘાર કરવાનો છે। તો અહીં એક પેન લીધું છે મેં અને અહીં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરવાનું। તમે તેલ ઓછું પસંદ કરતા હોય તો ઓછું નાખો તો ચાલે। હવે 2 ટેબલસ્પૂન તેલ છે એ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જેટલું જીરું, 3 થી 4 લવિંગ, 1 બાદિયું, 1 તમાલપત્ર, ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને હવે આદુ મરચાંની પેસ્ટ। અહીં મેં 3 મોળા મરચાં અને 1 ઇંચ આદુના ટુકડાને આવી રીતે ક્રશ કરી લીધો છે। જો તમે વધારે સ્પાઇસી અને તીખું બનાવવા માંગતા હોય તો તીખી મરચી ઉમેરી શકો। અહીં આદુ અને મરચાંને તેલ સાથે જસ્ટ મિક્સ જ કરવાના છે। ત્યારબાદ લીલા લસણના પાનને આવી રીતે મેં અધકચરા આવી રીતે ક્રશ કરી લીધા છે અને ત્યારબાદ લીલું લસણ આવી રીતે ઝીણું સમારી લીધું છે, એને પણ આવી રીતે અહીં મિક્સ કરી લેવાનું છે અને હવે 1-2 મિનિટ માટે સોતે કરી અને ત્યારબાદ હવે નાખીશું એમાં ડુંગળી। જો તમારી પાસે લીલી ડુંગળી હોય તો લીલી નાખી શકો છો। મેં અહીં 2 નાની સાઇઝની ડુંગળી છે એવી ઝીણી સમારી લીધી છે અને મારી પાસે સૂકી ડુંગળી છે એટલે મેં સૂકી ડુંગળી નાખી છે અને એને આપણે હવે સોતે કરીશું। અહીં 1 મિનિટ માટે સોતે કર્યા બાદ હવે ઉમેરીશું એમાં બટેટું। અહીં મેં 1 બટેટું જે નાનું હોય એને આવું ઝીણું ઝીણું સમારી લીધું છે। અહીં બટેટું ઝીણું સમારીને જ નાખવાનું છે। આ વસ્તુ છે એ તમારી ગ્રેવીને સરસ થિકનેસ આપશે, એટલે બટેટું નાખવું ખૂબ જ જરૂરી છે અને એ પણ આવી રીતે કાચું ઝીણું સમારીને નાખવાનું છે। અહીં બાફેલું બટેટું નાખવાનું નથી। હવે 7 થી 8 મિનિટ માટે મેં આ ગ્રેવીને લો ફ્લેમ પર કૂક કરી છે અને તમે જોઈ શકો છો કે બટેટું ચડી ગયું છે અને ડુંગળી પણ સરસ રીતે સોફ્ટ થઈ ગઈ છે। તો આ બધી વસ્તુ છે એની જે કાચી સ્મેલ આવે છે એ બધી જતી રહી છે। હવે આપણે આમાં નાખવાનું છે 1/4 ટીસ્પૂન જેટલી હળદર। હળદરને આ સ્ટેજ ઉપર જ નાખવી જેનાથી એની કાચી સ્મેલ ન આવે। હવે એને મિક્સ સરસ રીતે કરી લેશું અને ત્યારબાદ અડધી મિનિટ માટે આ બધી વસ્તુ ચલાવતા જશું અને તમે જોઈ શકો છો બધું જ સોફ્ટ થઈ ગયું છે। તો હવે મારી પાસે અહીં પાઉંભાજીને મેશ કરવા માટેનું મેશર છે, એનાથી હું આ બધો મસાલો છે મેશ કરી લઈશ। આમ કરવાથી જે બટેટા આખા રહી ગયા હશે એ પણ ભાંગી જશે અને આપણી ગ્રેવી એકદમ સરસ રીતે ઘટ થઈ જશે। તો બધું વસ્તુ મેશ કરી લીધી છે। હવે અહીં ઉમેરીશું ટમેટાની પ્યુરી। મેં અહીં 3 દેશી ટમેટા જે ખાટા આવે છે એની પ્યુરી છે લીધી છે અને મેં મિક્સરમાં ને ક્રશ કરી લીધી છે। જસ્ટ કાચા ટમેટાની જ પ્યુરી છે, અહીં પકાવેલી પ્યુરી નથી અને મિક્સ કર્યા બાદ હવે આપણે કરીશું એમાં મસાલા। તો મસાલામાં 1 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન જેટલું મીઠું। મીઠું તમે અહીં માપસર નાખવું કારણ કે ચણા બાફવામાં આપણે નાખ્યું છે અને હાફ ટીસ્પૂન જેટલો પાઉંભાજી મસાલો। પાઉંભાજી મસાલો બિલકુલ ઓપ્શનલ છે, મને પર્સનલી પસંદ છે એટલે મેં નાખ્યો છે, ન નાખો તો ચાલે। હવે બધી વસ્તુ મિક્સ કરી લેશું। હવે આપણે ટમેટાની પ્યુરી કાચી જ નાખી છે અને મસાલા પણ બધા કાચા છે, તો આ પ્યુરીને પકવવી ખૂબ જ જરૂરી છે। એટલા માટે અહીં આપણે 7 થી 8 મિનિટ માટે લો ફ્લેમ પર બધી જ વસ્તુ સરસ રીતે કૂક થઈ જાય અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી કૂક કરવાનું છે અને અહીં ગેસની ફ્લેમ લો રાખવી ખાસ યાદ રાખવું। તો તમે જોઈ શકો છો એમ તેલ છૂટું પડવા લાગ્યું છે, તે મિક્સ કરી લેશું અને ત્યારબાદ છેલ્લે આપણે હવે બાફેલા ચણા છે નાખવાના છે। મેં તમને પહેલાં કીધું હતું એમ કે ચણા છે એનું પાણી ફેંકી નહીં દેવાનું, તો અહીં પાણી સહિત જ આપણે ચણા છે એ આમાં નાખી દેશું।
ચણાને ગ્રેવીની અંદર સરસ રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ અહીં 1/4 કપ જેટલા લીલા ધાણા છે એને મેં સુધારીને નાખ્યા છે, જેનાથી જ્યારે આપણી આ ગ્રેવી અને ચણા ઉકળશે તો લીલા ધાણાનો સ્વાદ પણ એમાં બેસી જશે. અહીં આપણે ચણા છે એને પાણી સહિત જ આમાં નાખ્યા છે, એટલે હવે આપણે આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી ચણાને કૂક કરવાના છે. તો મેં અહીં 7 થી 8 મિનિટ લો ફ્લેમ પર ચણાને પકવી લીધા છે અને હવે અહીં તેલ છૂટું પડવા લાગ્યું છે. તો આપણા લીલા ચણાનું શાક તૈયાર થઈ ગયું છે, જેને કેટલું ચટાકેદાર અને શિયાળામાં ખાવાની મજા આવે એવું આ લીલા ચણાનું શાક છે તૈયાર છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ જ હવે આપણે આમાં ઉમેરવાનો છે 1/2 ટેબલ સ્પૂન જેટલા લીંબુનો રસ. તમે આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો, પણ લીંબુનો રસ હોય તો લીંબુનો રસ છે એનો સ્વાદ છે લીલા ચણામાં ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે આને સર્વ કરીશું. આ શાક છે એને મોટા ભાગે રોટલા અને પરોઠા સાથે સર્વ કરવામાં આવે છે. તો એક વખત આ રીતથી લીલા ચણાનું શાક ઘરે જરૂરથી બનાવજો અને તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને રેસીપી કેવી લાગી છે. ચલો હવે મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.